हेलो मारी चेनल में तमारुं स्वागत है। आज बनावीशुं उपवास अने व्रत में खाई शकाय एवी फराळी साबुदाणानी खीचड़ी, जेमां साबुदाणा पलाळवाथी लई अने साबुदाणा एकदम छूटा कई रीते थाय ए शीखीशुं। तो चलो रेसिपी शुरू करीए। अने रेसिपी पसंद आवे तो विडियोने लाइक अने चेनलने सब्सक्राइब करवानुं ना भूलता। तो साबुदाणा बटेटानी खीचड़ी बनाववा माटे आपणे અહીં અડધો કપ જેટલા સાબુદાણા લેવાના છે, જેને આપણે સૌપ્રથમ પલાળીશું। તો એની માટે આપણે એક મોટા વાસણમાં સાબુદાણા લઈ લેશું। હવે આ સાબુદાણાને પલાળતા પહેલાં 1 કપ પાણીથી એને સારી રીતે સાફ કરી લેવાના છે અને ત્યારબાદ એ પાણી કાઢી લેશું। અને હવે આપણે સાબુદાણા ડૂબે એનાથી 1 ઇંચ ઉપર આપણે પાણી ઉમેરીશું। તો લગભગ 1 કપ જેટલું પાણી થશે। વધારે પડતું પાણી સાબુદાણા પલાળવા માટે ન રાખવું। હવે ઢાંકણ ઢાંકી અને 2 થી 3 કલાક માટે સાબુદાણાને પલાળવા માટે રાખી દેશું। 2 થી 3 કલાક થઈ ગઈ છે। હવે આપણે આ સાબુદાણા છે તમે જોઈ શકો છો સરસ રીતે ફૂલી ગયા છે। જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આખી રાત પણ સાબુદાણા પલાળી શકો, પણ 2 થી 3 કલાકમાં પણ સારી રીતે પલળી જાય છે। तो आ साबुदाणानी साथे आपणे 3 થી 4 जेटला मीडियम साइजना बटेटा छे जेने बाफी लेवाना छे अने समारी लेवाना छे। तो अत्यारे आपणे साइडमां राखी दईए अने साबुदाणा छे एकदम छूटा थाय एनी माटे आपणे काणावाळुं वासण लेशुं, जेमां आपणे साबुदाणा राखी देवाना छे, जेनाथी थोडुं घणुं पण पाणी हशे नीतरी जशे। तमे जोई शको छो पाणी बिलकुल नथी, पण छतां पण थोडुं घणुं हशे नीकળી जशे। तो ज्यां सुधी साबुदाणानुं पाणी नीतरे छे त्यां सुधीमां आपणे अर्धो कप जेटला शिंगदाणा लेशुं, जेने आपणे ड्राय रोस्ट करवाना छे। तो અહીં એક જાડા તળિયાવાળું વાસણ લેવાનું, જેમાં આપણે આ શિંગદાણા રાખી અને એમનેમ લો ટુ મીડિયમ ગેસની ફ્લેમ પર શેકી લેવાના છે। તેલ ઉમેરવાની જરૂર બિલકુલ નથી। તો લગભગ 5 થી 6 મિનિટમાં શિંગદાણા છે શેકાઈ જશે। શિંગદાણા જેવા શેકાઈ જાય એટલે આપણે એને એક પ્લેટમાં લઈ લેશું અને થોડા ઠંડા થાય એટલે ફોતરા ઉપરના ઉતારી લેવાના છે। તો આપણી પાસે શિંગદાણા તૈયાર થઈ ગયા છે। હવે આપણે આ શિંગદાણાને ખાંડની દસ્તાની મદદથી અધકચરા છે ખાંડી લેવાના છે। તમે મિક્સર જારમાં કરી શકો, પણ મિક્સર જારમાં એકદમ ભૂકો થઈ જાય છે। તો આપણે એવો ફાઇન પાવડર નથી બનાવવાનો, પણ અધકચરા એટલે કે શીંગ આખી રહે એ રીતે ભાંગવાના છે। આપણી પાસે અધકચરા શિંગદાણાનો ભૂકો પણ તૈયાર થઈ ગયો છે અને આપણા સાબુદાણા પણ નીતરી ગયા છે। તમે જોઈ શકો છો થોડું પાણી છે હજી પણ નીકળ્યું છે। તો બસ હવે આપણે સાબુદાણા બટેટાની ખીચડી બનાવીએ। તો એની માટે અહીં એક મેં પેન લીધું છે, જેમાં 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરીશું। તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન જેટલું જીરું, ત્યારબાદ થોડા મીઠા લીમડાના પાન। જો તમે વ્રત કે ઉપવાસમાં લીમડાના પાન ન ખાતા હોય તો એ સ્કીપ કરવા। હવે આપણે ઉમેરીશું આમાં 3 થી 4 તીખા લીલા મરચાં। આ ખીચડીમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાના, તો અહીં તીખા મરચાંનો ઉપયોગ કરવો। અને ત્યારબાદ હવે જે બટેટા આપણે પહેલાં બાફીને રાખ્યા હતા એને મેં આવી રીતે સમારી લીધા છે, એ ઉમેરી દઈશું અને હવે આપણે એને એક વખત મિક્સ કરી દઈએ। ત્યારબાદ જે સાબુદાણા આપણે નિતારીને તૈયાર કરી લીધા છે એને પણ ઉમેરી દેવાના છે અને હવે કરીએ મસાલા। તો આ વ્રત અને ઉપવાસની ખીચડી છે તો બને ત્યાં સુધી ઓછા મસાલા કરવા। તો અહીં અડધી ટીસ્પૂન જેટલો ધાણા જીરાનો પાવડર, સ્વાદ પ્રમાણે સિંધા લૂણ, મીઠું અને આ ખીચડી ખાટી મીઠી બને એની માટે 2 થી 3 ચમચી જેટલી ખાંડ, 1 ટીસ્પૂન જેટલો કાળા મરીનો પાવડર અને 1 આખા લીંબુનો રસ। હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું। હળવે હાથે મિક્સ કરું। અહીં મેં જે પેન લીધું છે એ નોનસ્ટિક છે, એટલે આમ પણ સાબુદાણા કે બટેટા નહીં ચીપકે, પણ જો તમે લોખંડની કે સ્ટીલની કઢાઈ યુઝ કરતા હોય તો ગેસની ફ્લેમ લો કરી દેવી, જેનાથી સાબુદાણા ચીપકશે નહીં અને વચ્ચે વચ્ચે ચમચો ફેરવતા જવાનો। હવે આપણે આને અત્યારે આવી રીતે ફેરવતા જઈએ અને સાબુદાણાને કૂક કરી લેવાના છે। સાબુદાણા જેમ જેમ કૂક થશે એમ એમ ધીમે ધીમે ટ્રાન્સપરન્ટ થવા લાગશે। તો લગભગ 5 થી 6 મિનિટ જેવો સમય થશે અને વચ્ચે વચ્ચે આવી રીતે ચમચો ફેરવતા જવાનો। તો જેવા સાબુદાણા છે ટ્રાન્સપરન્ટ થવા લાગે એટલે જે આપણે શિંગદાણાનો ભૂકો તૈયાર કરીને રાખ્યો હતો એ આમાં એડ કરીશું। આમ કરવાથી જે થોડું ઘણું પણ મોઇસ્ચર હશે એ શિંગદાણાનો ભૂકો છે એબ્સોર્બ કરી લેશે અને સાબુદાણાની ખીચડીને વધારે ટેસ્ટી બનાવે છે। તો એક વખત સારી રીતે મિક્સ કરી લીધા બાદ હવે ફક્ત 2 મિનિટ માટે એને કૂક કરી લેવાનું છે। તો તમે જોઈ શકો છો આપણી આ સાબુદાણા બટેટાની એકદમ છૂટી છૂટી ખીચડી તૈયાર થઈ ગઈ છે। અને હવે સૌથી છેલ્લે થોડા કોથમીરના પાન એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ અને હવે ગેસ બંધ કરી દઈશું। ગેસ બંધ કર્યા બાદ ખીચડી છે ગરમા ગરમ ન પીરસવી, થોડી વાર એટલે કે 5 થી 10 મિનિટ માટે એને રેસ્ટ આપો, જેનાથી એકદમ ગરમ ખીચડી હશે એ ઘણી વખત ચીપકી જતી હોય છે, પણ થોડી ઠંડી થશે એટલે સાબુદાણા એકદમ છૂટા થઈ જશે। તો આ એક વસ્તુ ખાસ યાદ રાખવી અને ઠંડી થાય પછી તમે સર્વ કરી શકો છો। તો ઉપવાસ અને વ્રતમાં ખાઈ શકાય એવી આ સાબુદાણા બટેટાની ખીચડીની રેસીપી તમને જરૂરથી પસંદ આવી હશે। ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।